આજે આપણે ધોરણ 9 સામાજિક વિજ્ઞાનનો પાઠ 3 આજે આપણે જોશું. તમે આગળના બે વિડીયોમાં જોયા પાઠ 1 અને 2, જેમાં ભારતમાં અંગ્રેજોનું આગમન, ત્યાર પછી પ્રથમ વિશ્વયુદ્ધ. હવે ત્રીજા પ્રકરણમાં આપણે જોવાનું છે નૂતન વિશ્વ તરફ પ્રયાણ, નવા વિશ્વ તરફ આગળ વધવું. તો એમાં સૌ પ્રથમ આપણે જોઈએ તો સ્ક્રીન ઉપર તમને દેખાય છે, તમે બુક રાખી શકો છો, કે બે વિશ્વયુદ્ધ વચ્ચેના વૈશ્વિક પ્રવાહો. બે વિશ્વયુદ્ધો વચ્ચેના વૈશ્વિક પ્રવાહો એટલે કે એક વિશ્વયુદ્ધ પૂરું થઈ ગયું અને બીજું વિશ્વયુદ્ધ થવાનું છે. તો એ બે વિશ્વયુદ્ધ વચ્ચેનો સમય કેવો છે અને વિશ્વમાં ત્યારે કેવી કેવી પરિસ્થિતિ ઊભી થાય છે એના વિશે આપણે અહીંયા વાત કરવાની છે. તો એમાં જોઈએ, પ્રથમ વિશ્વયુદ્ધ બાદ આખા વિશ્વમાં આર્થિક મંદી, આર્થિક અવદશા જોવા મળે છે, રાજકીય ઉથલપાથલ જોવા મળે છે. કેટલાક રાષ્ટ્રો જે પ્રથમ વિશ્વયુદ્ધમાં ભેગા હતા, ભેગા રહીને જેણે વિશ્વયુદ્ધ કર્યું છે તેવા રાષ્ટ્રો અલગ થઈ જાય છે અને જે અલગ હતા એ ભેગા થઈ જાય છે. આવી વૈશ્વિક રાજકારણમાં જે ફેરફારો થાય છે એની વાત આપણે કરવાની છે. અને એમાં જોઈએ તો ઘણા બધા એવા પરિબળો છે કે જે વિશ્વના રાજકારણને બદલી શકે છે અને એની કેવી કેવી અસરો થઈ એની વાત આપણે કરવાની છે. તો એમાં 4 મુદ્દા આપ્યા છે, એ તમે જોઈ શકો છો. પહેલું છે ઇટાલીમાં ફાંસીવાદ. પ્રથમ વિશ્વયુદ્ધ પછી કેવા કેવા પરિણામો આવે છે, વિશ્વમાં કઈ કઈ ઘટનાઓ ઘટે છે એની વાત છે. અને આ જ બધા છે બીજા વિશ્વયુદ્ધનું કારણ પણ ગણાય છે, બીજા વિશ્વયુદ્ધના કારણોમાં જવાબદાર પણ છે. તો એની આપણે વાત કરવાની છે. ઇટાલીમાં ફાંસીવાદ, કે પ્રથમ વિશ્વયુદ્ધમાં ઇટાલી વિજેતા રાષ્ટ્ર થયું અને એની સાથે રહેલા જે રાષ્ટ્રો હતા તેની સાથે સમાધાન કરવામાં આવ્યું. ખાસ યાદ રાખજો, ઇટાલી છે પ્રથમ વિશ્વયુદ્ધમાં જીતેલા રાષ્ટ્રો સાથે હતું અને એની સાથે જીતેલા રાષ્ટ્રો સાથે સમાધાન કર્યું, પરંતુ જીતેલ વ્યક્તિને પણ નુકસાન થાય છે. તો એક ખાસ વાત યાદ રાખજો કે ઝઘડવાથી નુકસાન થાય છે. ભલે આપણે જીતી જાય. અહીંયા બતાવ્યું છે કે તેમાં ઇટાલીને $12 અબજ જંગી ખર્ચ થયો. અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, $12 અબજ ખર્ચ થાય છે. 6 લાખ જેટલા સૈનિકો મૃત્યુ પામે છે, જાનહાની થાય છે અને જે મિત્ર રાષ્ટ્રો હતા તે પણ આની પાસેથી અમુક પ્રદેશો પડાવી લે છે. તો આ રીતે જીતેલ રાષ્ટ્રની પણ આવી હાલત થાય છે, જે તમે જોઈ શકો છો કે જીતેલા રાષ્ટ્રો છે એની પાસેથી અમુક પ્રદેશો પડાવી લે છે અને આ રીતે જોઈ તો ઇટાલીને મોટું નુકસાન ભોગવવું પડે છે. તો ઇટાલીને જે નુકસાન ભોગવવું પડે છે એનું કારણ ત્યાંની પ્રજા સ્વીકારતી નથી. આ એક ખાસ વાત યાદ રાખજો કે ફાંસીવાદની સ્થાપના કઈ રીતે થઈ, શા માટે થઈ, તો એનું કારણ છે ઇટાલીએ જે નુકસાન ભોગવવું પડ્યું તે, અને જીતેલા રાષ્ટ્રોએ જે અમુક પ્રદેશો પડાવી લીધા એને કારણે ત્યાંની પ્રજા એ વિરોધ કરે છે અને એવું માને છે કે ઇટાલીની સરકાર જ જવાબદાર છે. આ બધું નુકસાન ભોગવવામાં ઇટાલીની સરકાર જવાબદાર છે એવું માની અને સરકાર સામે વિરોધ કરે છે. ઇટાલીના સરકાર સામે રોષે ભરાય છે અને ઇટાલીની રાષ્ટ્રમાં સ્વમાન ઘવાય છે. આને કારણે સરકાર સામે વિરોધ કરવામાં આવે છે અને આમાં ઇટાલીની કપરા સંજોગોમાં ઉગારવા માટે ઇટાલીનો રાજા એક નવો સરમુખત્યારશાહી બને છે. મુસોલિની ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી. ત્યારે એક નવો પક્ષ બને છે સરકારમાં, જેને ફાસિસ્ટ પક્ષ એવું નામ આપવામાં આવે છે. યાદ રાખજો ને, એની સ્થાપના કોણે કરી? તો એનું નામ છે બેનિટો મુસોલિનીએ. એ વ્યક્તિ ઇટાલીમાં ફાંસીવાદની સ્થાપના કરે છે, જેથી કરીને ઇટાલીને થયેલું નુકસાન એ દૂર કરી શકે. અને આ ફાંસીવાદની વિશેષતા શું છે તો એનું જોઈએ તો ફાંસીવાદનું સ્થાપના કરી તો એનું પ્રતીક છે લાકડાની બારી અને કુહાડી. ફાંસીવાદનું પ્રતીક શું છે? લાકડાની બારી અને કુહાડી. આ યાદ રાખજો. અને જે રોમન
સમ્રાટની સર્વોપરિતાનું પ્રતીક છે. રોમન સમ્રાટ છે એનું સર્વોપરિતા એટલે કે આખા વિશ્વમાં તે શક્તિશાળી છે, સર્વોપરી છે અને એટલા માટે એનું નિશાન રાખ્યું છે. પછી જોઈએ કે આ ફાસીવાદ. ફાસીવાદનો અર્થ શું થાય? ફાસીવાદ એટલે તો ફાસીવાદ ઇટાલી ભાષાનો શબ્દ છે અને ઇટાલીમાં ફાસીવાદ એટલે ફાસે જે, આ યાદ રાખજો, ફાસે જે એવો શબ્દ છે. એવા શબ્દ ઉપરથી ફાસીવાદ બન્યું છે અને એનો અર્થ થાય છે, જોઈએ, બધી વસ્તુઓ પર રાજ્યોનો અધિકાર થાય. ફાસીવાદનો અર્થ છે બધી જ વસ્તુ પર રાજ્યનો અધિકાર. મુસોલિનીએ આવું નામ આપ્યું ફાસીવાદ પક્ષની સ્થાપના કરી અને એનું કહેવાનું છે કે આ ઇટાલીની બધી જ વસ્તુ પર ફાસીવાદ એટલે કે રાજ્યનો હક હોવો જોઈએ. આ રીતે મુસાલીનો મુદ્રાલેખ પણ છે કે એક પક્ષ અને એક નેતા. મુસોલિની એવું માનતો કે પક્ષ એક જ હોવો જોઈએ, એક જ નેતા હોવો જોઈએ ને તે શક્તિશાળી હોવું જોઈએ. પોતાના પક્ષમાં સ્વયંસેવકોને લશ્કરની તાલીમ આપે છે. આમને તેમને ગણવેશ પણ આપે છે અને ગણવેશ વિશેષ પ્રકારનો હોય છે, જેમાં આપણે પોલીસને મિલિટરીનો ગણવેશ છે એવી રીતે એનો ગણવેશ છે ફાસીવાદનો તો કેવો છે? તેને કાળા રંગનો ગણવેશ છે. આ યાદ રાખવાનું છે. ફાસીવાદની સ્થાપક મુસોલિની, એનું પ્રતીક શું છે? લાકડાની ભારી અને કુહાડી. પછી એનો ગણવેશનો રંગ કાળા રંગનો ગણવેશ. તો આ રીતે ફાસીવાદી પક્ષની સ્થાપના થાય છે અને ત્યાર પછી મુસોલિની એના પ્રમુખ બને છે અને ઘણા બધા પ્રદેશો જીતી લે છે. ભૂમધ્ય સમુદ્રના અમુક પ્રદેશો જીતી લે છે. પછી અમુક ટાપુઓ જીતી લે છે અને 1924માં તે અલ્બેનિયા, એબિસિનિયા, ફ્યુમ બંદર પણ જીતી લે છે. આ રીતે ઇટાલીમાં ફાસીવાદની સ્થાપના થાય છે અને તેમનો પક્ષ પોતાનું સામ્રાજ્ય વધારે છે. ત્યાર પછી આટલી સફળતા મેળવ્યા પછી રાષ્ટ્રસંઘમાંથી તે પોતાનો છેડો ફાડી નાખે છે. રાષ્ટ્રસંઘ સાથે જે પહેલાં જોડાયેલ હતું તેની સાથેથી છેડો ફાડી એટલે કે સંબંધો પૂરા કરી રોમ, બર્લિન, ટોક્યો જે ધરી રાષ્ટ્ર તરીકે ઓળખાય છે, આ ધરી રાષ્ટ્ર સાથે જોડાઈ જાય છે અને આ રીતે ઇટાલી દ્વિતીય વિશ્વયુદ્ધ માટેનું જવાબદાર પરિબળ બને છે. તો આ રીતે ઇટાલીમાં ફાસીવાદ એ દ્વિતીય વિશ્વયુદ્ધનું કારણ બને છે અને નવી સત્તા સ્થપાય છે. ત્યાર પછી બીજો મુદ્દો આવે છે નૂતન વિશ્વ તરફ પ્રયાણમાં જર્મનીમાં નાઝીવાદ. જે અહીંયા તમે જોઈ શકો છો, જર્મનીમાં નાઝીવાદ. જેવી રીતે ઇટાલીમાં ફાસીવાદની સ્થાપના થઈ એવી રીતે જર્મનીમાં નાઝીવાદની સ્થાપના થાય છે અને ત્યાં પણ જર્મનીના લોકો જ જર્મનીની સત્તાનો વિરોધ કરે છે. પ્રથમ વિશ્વયુદ્ધમાં આપણે જોયું કે જર્મનીને વિશ્વયુદ્ધનું જવાબદાર પરિબળ ગણવામાં આવે છે અને વિશ્વયુદ્ધ પછી એની સાથે એક સંધિ કરવામાં આવે છે અને આ સંધિમાં જર્મનીને મોટું નુકસાન થાય છે અને આ સંધિ છે વર્સેલ્સની સંધિ, જે તમે પહેલાં આગળના પાઠમાં ભણી ગયા કે જર્મની સાથે વર્સેલ્સની સંધિ કરવામાં આવે છે અને એની ઘણો બધો મોટો દંડ કરવામાં આવે છે, ઘણા બધા એમના પ્રદેશો લઈ લેવામાં આવે છે. આવી અન્યાયભરી સંધિ જર્મન લોકો, જર્મનની પ્રજા સ્વીકારતી નથી અને ક્રાંતિ કરે છે અને આ ક્રાંતિમાં ત્યાંના નવા નેતા એડોલ્ફ હિટલર જોડાય છે, જે રાષ્ટ્રીય સમાજવાદી જર્મન કામદાર પક્ષના નેતા બને છે અને પાછળથી એને નાઝીવાદ તરીકે ઓળખવામાં આવે છે 1919માં. આ રીતે જર્મનીમાં નાઝી પક્ષની સ્થાપના થાય છે. નાઝી પક્ષના વિચારમાં રાષ્ટ્રવાદ અને સમાજવાદનો સમન્વય થાય છે. આ પક્ષ એવો છે જેમાં રાષ્ટ્રવાદ પણ હોવો જોઈએ, સમાજવાદ પક્ષ હોવો જોઈએ. આ રીતે રાષ્ટ્રપતિ હિન્ડેનબર્ગનું અવસાન થયા પછી હિટલર રાષ્ટ્રપતિ બને છે અને તે પોતાનું સરમુખત્યારશાહીની સ્થાપના કરે છે. આ રીતે જર્મનીમાં નાઝી પક્ષની સ્થાપના થાય છે અને સંકુચિત રાષ્ટ્રવાદ હતો તે રાષ્ટ્રવાદ અપનાવે છે.
નાઝીવાદના સૈનિકોની આપણે વાત કરીએ તો એને પણ વિશિષ્ટ પ્રતીક અને યુનિફોર્મ આપવામાં આવ્યા છે. એનો પોશાક છે એ ભૂરા રંગનો લશ્કરી પોશાક છે અને ખભા પર લાલ રંગની પટ્ટી જે અહીંયા બતાવે છે. ખભા પર લાલ રંગની પટ્ટી છે. પછી એનાથી આગળ જોઈએ તો સ્વસ્તિકનું પ્રતીક છે. સ્વસ્તિકનું પ્રતીક લગાવવામાં આવ્યું છે. સ્વસ્તિકનું પ્રતીક. પછી હિટલર છે સામ્રાજ્યવાદી હતો, મહત્વાકાંક્ષી હતો, એકહથ્થુ સત્તા સ્થાપવામાં તે માનતો હતો અને ખાસ જોઈએ તો યુદ્ધપ્રિય સ્વભાવ ધરાવતો હતો. આ એની વિશેષતા છે. યુદ્ધપ્રિય સ્વભાવ ધરાવતો હતો અને તેમનો મુખ્ય ધ્યેય છે જર્મનીમાં એક મહત્ત્વની સત્તા સ્થાપવી. જર્મનીને આખા વિશ્વ ઉપર જર્મનીનું સામ્રાજ્ય હોવું જોઈએ આવું એ માનતો હતો અને તેની નીતિઓનું લક્ષ્ય જર્મન જાતિમાં શુદ્ધિકરણ કરવું, એટલે કે યહૂદીઓનો વિરોધી છે, યહૂદીઓને મારી હટાવે છે અને પોતાની સત્તા દરમિયાન લાખો યહૂદીઓને તે મારી નાખે છે, જેને નરસંહાર તરીકે ઓળખવામાં આવે છે. હોલોકાસ્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. જે યહૂદીઓને મારે છે લાખોની સંખ્યામાં, એને નરસંહાર તરીકે ઓળખવામાં આવે છે, હોલોકાસ્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રશ્ન એવો આવે હોલોકાસ્ટ શું છે? તો એમાં જર્મનીમાં જે યહૂદીઓનો નરસંહાર કરવામાં આવ્યો તેના રાજા કોણ હતા? જર્મન રાજા હિટલર. તો એણે જે નરસંહાર કર્યો એને હોલોકાસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. તે વિસ્તારવાદી હતો અને ઘણા બધા પ્રદેશો જીતી લે છે અને ચોક્કસ જૂથમાં જોડાઈ જાય છે અને આ રીતે ખૂબ મહત્ત્વના યુદ્ધના કારણમાં તે જવાબદાર બને છે કે બીજું વિશ્વયુદ્ધ પણ આને કારણે થાય છે. તો આ રીતે જર્મનીમાં નાઝીવાદ. પછી ત્રીજો આવે છે જાપાનમાં લશ્કરવાદ. તો જાપાનમાં પણ એવું થાય છે કે 1919ની વર્સેલ્સની સંધિથી જાપાનની પ્રજા, ત્યાંના રાજાઓ એ નારાજ થાય છે અને જે સંસ્થા સાથે જોડાયેલા હતા તેમાંથી તે અલગ થાય છે. જાપાનને ઘણો અસંતોષ થાય છે. 1921-22ની વોશિંગ્ટન પરિષદમાં ઇંગ્લેન્ડ અને અમેરિકાના નૌકાદળના ફક્ત 35% નૌકાદળ રાખવાની એમને ફરજ પાડવામાં આવે છે. આ બધી શરતો છે એને માન્ય નથી અને એટલે જાપાનમાં પણ નવા પક્ષની સ્થાપના થાય છે જે લશ્કરવાદ તરીકે ઓળખવામાં આવે છે. જાપાનના યુવા વર્ગ નારાજ થાય છે અને ચૂંટણી કરે છે. ચૂંટણીમાં નવા પક્ષની સ્થાપના થાય છે અને આ પક્ષને લશ્કરી પક્ષને બહુમતી મળે છે અને લશ્કરી પક્ષ એ પણ રાષ્ટ્રવાદી પક્ષ છે. રાષ્ટ્રના વિસ્તારમાં માને છે. રાષ્ટ્રવાદ સંઘની સમિતિમાં કાયમી સભ્યપદ મળતું નથી એ પણ એક કારણ છે. જાપાન છે સામ્રાજ્યવાદી પ્રવૃત્તિઓનો પશ્ચિમના દેશો રોકી શકતા નથી. એ ખાસ કરીને સામ્રાજ્યવાદી છે. પશ્ચિમના દેશો એમની સામ્રાજ્યવાદની નીતિ અટકાવી શકતા નથી. ઘણા બધા પશ્ચિમના દેશોને જીતી લે છે. ખાસ કરીને જોઈએ તો જાપાને મંચુરિયા કબજે કરી ત્યાં પોતાની મંચુકો સરકાર સ્થાપી 1932માં. ત્યાર પછી કોરિયા, મંગોલિયા, ચીનના કેટલાક પ્રદેશો પણ પોતે કબજે કરે છે. આ રીતે ઇટાલી સાથે પણ સંબંધો સ્થાપે છે અને પોતે આગળ વધે છે અને પોતાનું સામ્રાજ્ય વધારે છે. ત્યાર પછી જોઈએ તો આગળ સમ્રાટ 1936માં ગાદી આવેલ શહેનશાહ, જે બીજો શહેનશાહ આવે છે તેનું નામ છે હિરોહિટો, જે જાપાનમાં રાષ્ટ્રવાદની પ્રવૃત્તિને આગળ વધારે છે. આ રીતે રાષ્ટ્રસંઘનો ત્યાગ કરી અને એક નવો જ પક્ષ બનાવે છે, જેને આપણે ખાસ કરીને જોઈએ તો
લશ્કરવાદ એવું નામ આપવામાં આવ્યું છે. તો આ રીતે વિશ્વની અંદર આવી ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે. ત્યાર પછી છેલ્લે આવે છે વૈશ્વિક મહામંદી, કે બીજા વિશ્વયુદ્ધ પછી યુરોપના મોટાભાગના રાષ્ટ્રો છે એવી ધારણા માનતા હતા કે વિશ્વમાં અનેક વિશ્વની યુદ્ધેતર સમસ્યાઓનો પણ અંત આવી જશે, પરંતુ યુદ્ધનો અંત આવતો નથી અને ધારણા ખોટી પડે છે. એકાએક અમેરિકામાં વોલ સ્ટ્રીટ, જે શેર બજારનું મુખ્ય મથક છે, ત્યાં મંદી આવે છે અને આ મંદી આખા વિશ્વના શેરબજારની કિંમત ઘટાડે છે અને વિવેચકો લોક સ્ટ્રીટ સંકટના નામથી ઓળખાવે છે. આ મહામંદી છે, અમેરિકાના શેરબજારની મંદી છે, કયા નામથી ઓળખાય છે? તો લોક સ્ટ્રીટ સંકટના નામે આ શેરબજારની મંદી ઓળખવામાં આવે છે 1929માં, જે વિશ્વભરની આર્થિક સ્થિતિને ડામાડોળ કરી મૂકે છે અને વૈશ્વિક મહામંદી તરીકે ઓળખાય છે. વિશ્વના મોટાભાગના રાષ્ટ્રો મંદીમાં ધકેલાઈ જાય છે અને બ્રિટન, જે મહાસત્તા ગણાય છે, મહાસત્તાને પણ પોતાના ચલણ છે પાઉન્ડ, બ્રિટનનું ચલણ છે પાઉન્ડ, તે અનામત રાખવાનું હોય છે. અનામતની રખાતા સુવર્ણના જથ્થાની નીતિ ત્યજવી પડી. તો આ રીતે આખા વિશ્વમાં મહામંદી ફેલાય છે અને તેનો પ્રભાવ વિશ્વના અન્ય રાષ્ટ્રો, આંતરરાષ્ટ્રીય વ્યાપાર ઉપર થાય છે. આ રીતે આખા વિશ્વ મહામંદીમાં ધકેલાઈ જાય છે, જેને કારણે બીજા વિશ્વયુદ્ધની રૂપરેખા તૈયાર થાય છે આ મંદીને લઈને. તો મિત્રો, આટલું અત્યારે અહીંયા રાખીએ છીએ આ વિડીયોમાં. ત્યાર પછી આગળ આપણે જોઈશું. થેન્ક યુ.